अलविदा कही दઈએ આપણે કે બીજી વાર આવજો હાવ અલવિદા નથી કહેવાનું જય માતાજી પહેલો જ એવો વિડિયો અમારો હતો કે જે અમે ઉતાર્યો અને આગળ આવ્યા અમે એટલે કેમ છો મિત્રો બધા મજામાં જય માતાજી ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ આપણી ભાષામાં આવું જ કહેવાય એટલે જય શ્રી કૃષ્ણ બધાને કેમ છો બધા મજામાં તે બીજું કે આજે એક ન્યૂ બ્લોગ લઈને આવી ગયા છે અમે તડકતો ભડકતો તો નહીં ઠંડો ઠંડો કોલ્ડ કોફી જેવો ગુલ્ફી જેવો એવો બ્લોગ લઈને આવી ગયા છે તમારા માટે ન્યૂ બ્લોગ અને આજે આપણે ખાસ મહેમાન આવવાનું છે જે કે બધાયની અણી કાઢે છે એવું હરેકને ઇન્ટરવ્યૂમાં બધાયના કંઈક કહેવાય ને ઓલું કે હરેકની સસ્પેન્ડ વાતો ખોલે એવા આપણા લાલજીભાઈ શિયાળ આવવાના છે તો બ્લોગની સાથે રહેજો ને બીજું કે ખૂબ મજા આવવાની છે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તો ચાલો મળીએ આગળ બ્લોગમાં તો ચાલો ફ્રેન્ડ્સ આપણી પોલ ખોલવાનો વારો આવી ગયો છે અને લાલજીભાઈ પણ આપણા ઘરે હાજર થઈ ગયા છે તો તમે લોકો અમારા બ્લોગની સાથે રહેજો ઇન્ટરવ્યૂમાં શું શું પૂછે એ તો આપણને ખબર જ નથી લાલજીભાઈ એટલે તમે બ્લોગની સાથે રહેજો ચાલો હવે અમે સેટઅપ કરી લીધું છે બધું અને લાલજીભાઈને આવવાની જ વાર છે હવે પોલ ખોલશે આગળ તો તમે બ્લોગમાં બન્યા રહેજો ચાલો મારા મમ્મી મને ત્યાર કરે છે હારત મમ્મી એવું ન બોલો માં તો માં કહેવાય કા માં ફ્રેન્ડ્સ કમેન્ટમાં કહેજો મારી મમ્મીએ માથું ઓળાવ્યું કેવું લાગે બરાબર સ્ક્રીન ને દેખાતી જ ભાઈ ચાલુ છે ના મોબાઈલ ફોન ખબર નહીં પડે કે મેં છે બીજો સવાલ તમને પૂછો કે તમે વિડીયો બનાવવાનું શરૂ ક્યારે કર્યો બસ વિડીયો બનાવવાનું અમારે છે એક વર્ષે નથી થયું ને વિડીયોમાં એટલો બધો મને ઇન્ટરેસ્ટ નહોતો મેં ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી 2 વર્ષ પહેલા તો એવી રીતના બનાવી હતી કે મારા જૂની યાદો રહે અંદર કે કોઈ પણ ફેમસ થવાનું કે એવી રીતના મારા મનની અંદર કોઈ દિવસ હતું જ નહીં બસ એક ઈચ્છા હતી દિલથી ઈચ્છા હતી કે મારે એકાદા વિડીયોમાં 13K કે 20K થાય એવી દિલથી ઈચ્છા હતી બાકી મારે એવી ફેમસ થવાની કોઈ પણ મનથી ઈચ્છા નહોતી તો પહેલો વિડીયો તમે જ્યારે બનાવ્યો ત્યારે કેવું લાગ્યું તમને તમારો કયો વિડીયો તો બહુ જ વાયરલ થયો હતો અમારો પહેલો એવો વિડીયો અંદર વિડીયો ઓલા આપણે જે કોટની કોપી મારેલી છે મેં એમાં એવું છે કે અમારા ઘરના વિડીયો નહોતા આવતા અમારે હીરાના જ વિડીયો આવ્યા અમે એટલા વિડીયો બાકી હું કોઈ દિવસ હીરાના વિડીયો ન બનાવતો કેમ કે હીરામાં આમ ગણો ને તો કોઈ પણ જાતની શાખા હારી નથી છોકરીઓ બાબતથી હારી નથી કેમ કે બધા હરખા ન હોય પણ હીરાના પહેલી વાર મૂક્યો ને મારે 4 દિવસ પછી ડિલેટ મારી દેવાનો હતો પણ 4 દિવસ પછી એટલો એ વિડીયો હાલો ને મારો ઓકે થઈ ગયા અમારું સપનું પૂરું થયું એમાં મેં વિચાર્યું નથી જે ઇન્ટરવ્યૂ અત્યારે લેવા આવેલા હતા પોલ ખોલી જેવી પોલ ખોલવી હતી એવી પોલ ખોલી છે અને હવે અત્યારે બધું હંકેલીને જાય છે તો એમને બાય બાય ટાટા કહી દો તમે લોકો તો સરસ મજાનું ઇન્ટરવ્યૂ લીધું છે ખાસ કરીને મેં જ ઇન્ટરવ્યૂ લીધું છે તો તમને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે સરસ મજાનું ઇન્ટરવ્યૂ લીધું છે એની શીતલબેન આપી દેજો લિંક અને ખાસ કરીને આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જય માતાજી મહાદેવ હવે આ લોકોને હવે અલવિદા કહી દઈએ આપણે કે બીજી વાર આવજો હાવ અલવિદા નથી કહેવાનું બીજી વાર આવજો કેમ કે ખૂબ મજા આવી છે આ બધા લોકો આરે અને આ બે વધારે હું જે આ બે ભાઈને નથી ઓળખતી એમની આરે વધારે મને મજા આવી તો એમની પણ ચેનલ છે એમને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો ભાઈ તમારા ચેનલનું નામ શું ગુડીકાનો વ્લોગ એન્ડ કાનો લાઈફસ્ટાઈલ બે છે હા બંને અને લાલજીભાઈની ચેનલને પણ આપણે લાલજીભાઈનો ટૂંક સમયમાં જ આપણો વ્લોગ આવી જશે તો આપણું તો કંઈ નક્કી નથી ક્યારે રાખશું પણ લાલજીભાઈના ઓલામાં પહેલા બ્લોગ આવી જશે એટલે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા કેમ કે આપણે હમણાં કામમાં પડેલા છીએ તો ચાલો હવે જય માતાજી હર હર મહાદેવ તો લાલજીભાઈએ અમારું ઇન્ટરવ્યૂ લઈ લીધું છે અને એ લોકો જતા રહ્યા છે તો બીજું કે અમારા વ્લોગની સાથે કન્ટિન્યુ રહેજો હજી કેમ કે અમે જવાના છીએ ઘરે કેમ કે મમ્મીના ઘરે હતા અત્યારે તો ચાલો વ્લોગની સાથે રહેજો ફાઇનલી ફ્રેન્ડ્સ આપણું ઇન્ટરવ્યૂ પતી ગયું હતું અને ત્યાંથી નીકળી ગયા હતા આપણે અને અત્યારે ઘરે આવી ગયા છીએ તો કાંઈ નહીં બ્લોગ અત્યારેથી ક્લિપ કરવાનો છે અહીંયાથી કેમ કે અહીંયા થોડોક માહોલ સારો નથી
ને બીજું કે કાંઈ નહીં, વિડીયોને એન્ડ સુધી જોઈ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન પણ દબાવી દેજો. અને જે પણ ચેનલમાં નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો. તો થેન્ક યુ વેરી મચ ફ્રેન્ડ્સ અમારો પૂરો બ્લોગ જોવા માટે. ને બીજો ટૂંક સમયમાં જ બ્લોગ આવી જશે, તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મળીએ એક નવા બ્લોગમાં.